સુરત હીરાના કારખાનાઓ અને સુરતના પ્રમુખ ઔદ્યોગિક કેન્દ્ર તરીકે અને વ્યાપારિક કેન્દ્ર તરીકે સમસ્ત ગુજરાતમાં, ભારતમાં અને વિશ્વમાં જાણીતું છે. બહુ મોટી સંખ્યામાં વેપારીઓ અને કારીગરો હીરાના વેપાર ઉપર અને હીરા ઉદ્યોગ ઉપર નભતા હોય છે. એવામાં ડાયમંડ ને લગત તમામ કારખાનાઓ વેપારી કેન્દ્રોમાં સલામતી સારામાં સારી રહે અને લોકો કોઈ પણ વ્યવધાન કે કોઈ ભીક વગર પોતાના ધંધા કરી શકે, આ બહુ મહત્ત્વપૂર્ણ બાબત છે. પોલીસ તરફથી પણ આ બાબતે બહુ સવિશેષ કાળજી રાખવામાં આવે છે. ગઈકાલે સવારે 7:15 વાગે કાપોદ્રા વિસ્તારના સંત આશીષ ડાયમંડ નામના કારખાનામાં એક મોટી ચોરી થઈ હોવાની ફરિયાદ પોલીસને બપોર સુધી મળી આવેલ હતી. જે ફરિયાદ અનુસાર આ ડાયમંડના કારખાનામાં એક માણસ જાય છે, મોઢા ઉપર રૂમાલ બાંધેલું છે અને પેદલ ચાલીને જાય છે. અંદર જઈને હીરા શાઇનિંગના જે રૂમમાં એક લાઇટ ડાયલ્યુટ એસિડમાં હીરાનું એક ડબલું મૂકવામાં આવે છે શાઇનિંગ માટે, ત્યાંથી આ ડબલું કાઢી લે છે અને પોતાના પાસે જે બેગ હતા બેગમાં મૂકીને ચાલીને જતો રહે છે. આ લગભગ 50 લાખ રૂપિયાની કિંમતના હીરાઓ આમાં હતા. આ ચોરીની જાણ થતાની સાથે સ્થાનિક કાપોદ્રા પોલીસ, ડીસીપી ઝોન 1 સેક્ટર 1ની ટીમો પણ કામે હતી અને અગત્યનો બનાવ હોવાથી ક્રાઇમ બ્રાન્ચને પણ આ કામમાં સામેલ કરવામાં આવ્યું હતું. તમામ અધિકારીઓના મહા ભગીરથ પ્રયાસો થકી આ ગુના ઉકેલવામાં પોલીસને મદદ મળેલ છે. એડિશનલ સીપી ક્રાઇમ, ડીસીપી ક્રાઇમ, એસીપી ક્રાઇમ અને પીઆઈ વાગડિયા એની ટીમ, આ તમામ લોકોએ સતત ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ થકી મા મહેનત કરીને 24 કલાકની અંદર અંદર આ આરોપીને પકડી લીધેલ છે. તમામ મુદ્દામાલ પણ રિકવર કરી લેવામાં આવ્યા છે. અહીં એક વસ્તુ ઉલ્લેખનીય છે કે આ પ્રકારની કિંમતી વસ્તુ કારખાનાઓમાં જ્યાં મૂકેલી હોય છે ત્યાં સુરક્ષા વ્યવસ્થા વધારે સુદૃઢ કરવાની જરૂર છે. આ બાબતે હીરાના વેપારીઓ અને ઉદ્યોગકારો બેદરકાર ના રહે, આ ખૂબ જ અગત્યની